નમસ્કાર મિત્રો, જય મસિયા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુપર અને ટેસ્ટી ટોમેટો કેચઅપ. ઘણા લોકોની ડિમાન્ડ હતી કે ટોમેટો કેચઅપ કેવી રીતે બને છે, તો ડિમાન્ડને ધ્યાનમાં લઈને આજે આપણે બનાવીશું ટોમેટો કેચઅપ. શિયાળામાં ખૂબ જ પ્રમાણમાં તાજા અને સારા ટામેટાં મળતા હોય છે. તો ચાલો આજે આપણે બનાવીશું ટોમેટો કેચઅપ. અહીંયા મેં તાજા 500 ગ્રામ ટામેટાં લીધા છે, અડધી વાટકી ખાંડ લીધી છે, થોડુંક વિનેગર લીધું છે. વિનેગર પ્રિઝર્વેટિવનું કામ કરે છે, તે ટોમેટો કેચઅપને લાંબા સમય સુધી સારો ને તાજો રાખે છે. એક નંગ ડુંગળી લીધી છે, 5-6 કળી લસણની લીધી છે, એક આદુનો ટુકડો લીધો છે, એક બાદિયું, 2 તજના ટુકડા અને 5-6 લવિંગ અને કાળા મરી લીધા છે. થોડું લાલ મરચું પાવડર લીધો છે, થોડુંક સંચર લીધું છે અને થોડુંક મીઠું લીધું છે. તો ચાલો આપણે બનાવીએ ટોમેટો કેચઅપ. એના માટે સૌથી પહેલાં આપણે ટામેટાને સમારી લઈશું. ઉપરનો ભાગ આવી રીતે કાઢી લઈશું અને પછી ટામેટાને સમારીશું. આ રીતે બધા ટામેટાને આપણે સમારી લઈશું. બધા ટામેટાં સમારી લીધા છે. તો હવે આપણે ટામેટાને એક પેનમાં લઈ લઈશું. તેમાં ડુંગળી એડ કરીશું, આદુના ટુકડા એડ કરીશું અને લસણ એડ કરીશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું અને ગેસ ઉપર હવે એને રાખી દઈશું. અને એમાં પાણી આપણે નાખ્યું નથી અને ટામેટાના કારણે જે પાણી અંદર છૂટશે એટલે પાણી નાખવાનું પણ નથી અને ઢાંકીને રાખી દઈશું. આખા મસાલા જે આપણે લીધા છે એને ખાંડણીમાં અધકચરા વાટી લઈશું. હવે 5-1 મિનિટ પછી ફરીથી એને ચેક કરી લઈશું. ટામેટાં ગળ્યા નથી તો ફરીથી એને રાખી દઈશું. અધકચરા ખાંડેલા મસાલાને એક ચોખ્ખા કોટનના કપડામાં લઈ લઈશું અને આ રીતે બાંધીને એક ગાંઠ વાળીને નાની પોટલી બનાવી લઈશું. એ પોટલીને આપણે ટામેટાની વચ્ચોવચ્ચ રાખી દઈશું, જેથી કરીને મસાલાનો સ્વાદ એ ટામેટામાં આવી જાય. હવે ફરીથી એને 5-1 મિનિટ માટે રવા દઈશું અને ફરીથી 5-1 મિનિટ થઈ ગઈ છે તો એને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે ટામેટાં સરસ રીતે ગળી ગયા છે. તો અંદર રાખેલી મસાલાની પોટલીને આપણે કાઢી લઈશું. ગળણીમાં રાખીને ચમચીની મદદથી આવી રીતે દબાવીને બધો મસાલાનો રસ કાઢી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને નીચે ઉતારી લઈશું. ટામેટાને એક વાસણમાં કાઢી લઈશું ઠંડા થવા માટે. હવે ટામેટાં ઠંડા થઈ ગયા છે તો એને એક મિક્સર જારમાં લઈ લઈશું અને તેને હવે પીસી લઈશું. હવે આપણા ટામેટાં પીસાઈ ગયા છે તો એને એક ગળણીમાં કાઢી લઈશું અને ચમચીની મદદથી આવી રીતે હલાવીને બધો રસ કાઢી લઈશું, જેથી કરીને એમાં બીજ કે ટામેટાની છાલ હોય તો એ નીકળી જાય અને બધો રસ આવી રીતે કાઢી લઈશું બધી પેસ્ટનો. આ પેસ્ટને હવે આપણે ગેસ ઉપર મૂકીશું. એમાં મીઠું એડ કરીશું, સંચર પાવડર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે સતત હલાવતા રહેવાનું, જેથી પેસ્ટ નીચે ચોંટે નહીં. આ પેસ્ટને આપણે ધીમી આંચ ઉપર થવા દેવાની છે, જેથી કરીને નીચે ચોંટે નહીં. હવે આપણે એમાં ખાંડ એડ કરીશું, વિનેગર એડ કરીશું અને બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું.
ખાંડ અને વિનેગર એડ કરવાથી કેટલો સરસ કલર આવે છે. અને હવે આપણો ટોમેટો કેચઅપ થોડો થોડો ઘટ થવા લાગ્યો છે, તો એને બરાબર મિક્સ કરી લઈશું. કેચઅપને થોડી થોડી વારે હલાવતા રહીશું, જેથી કરીને નીચે ચોંટે નહીં. અને ગેસની ફ્લેમ ધીમી રાખીશું. ધીમી આંચ ઉપર જ આપણે કેચઅપ બનાવવાનું છે. હવે એની અંદર આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. ચમચાની મદદથી આપણે જોઈશું કે આપણો ટોમેટો કેચઅપ થયો છે કે નહીં. એને ચેક કરવા માટે આપણે એક વાસણ લઈશું. એની અંદર એને થોડુંક નાખીને જોઈશું કે થઈ ગયો છે કે નહીં. તમે જોઈ શકો છો કે સાઈડમાં થોડુંક પાણી રહી ગયું છે, તો હજી આપણો ટોમેટો કેચઅપ બનીને તૈયાર થયો નથી. તો થોડીવાર એને થવા દઈશું અને સતત હલાવતા રહીશું. હવે ફરીથી એક વાસણમાં આપણે ચેક કરીશું કે આપણો ટોમેટો કેચઅપ તૈયાર છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણો ટોમેટો કેચઅપની અંદરથી થોડું પણ પાણી નીકળતું નથી. તો તૈયાર છે આપણો સુપર અને ટેસ્ટી ટોમેટો કેચઅપ. તો ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું અને તેને નીચે ઉતારી લઈશું. તૈયાર થયેલો ટોમેટો કેચઅપ આપણે કાચના એરટાઇટ ડબ્બામાં ભરીને 1 થી 1.5 મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો મિત્રો, તમને કેવી લાગી મારી આ રેસીપી એ તમે કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ શિયાળામાં પુષ્કળ પ્રમાણમાં ટામેટાં મળે છે, તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. આવજો.